આજે હું બનાવું છું ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પરોઠા. આ પરોઠા તમે બ્રેકફાસ્ટ, ડિનર કે લંચમાં બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ પરોઠા બનાવવા માટે મેં પોણો કપ લીલા ચોળા લીધા છે, જેને એકદમ બારીક પીસી લેવાના છે. ચોળા પીસાઈને રેડી છે, એને હું એક મોટા વાસણમાં કાઢી લઉં છું. હવે હું આમાં એક બારીક સમારેલ ડુંગળી એડ કરીશ. હવે 1 ચમચી આદુની પેસ્ટ અને અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું, થોડા લીલા ધાણા, 1 કપ ઘઉંનો લોટ, 1 ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું અને 1 ચમચી તેલ એડ કરી દઉં છું. હવે બધું બરાબર મિક્સ કરી લઈશ. લોટ બાંધવામાં 3 થી 4 ચમચી જેટલા જ પાણીનો યુઝ કરવાનો છે. ચોળા અને ડુંગળીમાં પાણી હોય છે, એટલે વધારે પાણીનો યુઝ નથી કરવાનો. હવે 1 ચમચી તેલ એડ કરીને લોટને બરાબર મસળી લઈશ. હવે લોટને 5 થી 10 મિનિટ માટે આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. 10 મિનિટ પછી હું પરોઠા વણી લઉં છું. તમે તમારે જે સાઇઝના વણવા હોય એ સાઇઝના તમે પરોઠા અહીંયા વણી શકો છો. હું મીડિયમ સાઇઝના વણું છું. વણતી વખતે પરોઠાની કોર ફાટી જાય તો હાથેથી સરખી કરી લેવી. હવે આપણે પરોઠાને શેકી લેશું. તેલ અથવા ઘીથી પરોઠાને શેકવાના છે. બંને બાજુ તેલ અથવા ઘી લગાવીને એકદમ બરાબર આપણે પરોઠાને શેકી લેવાના છે. પરોઠા એકદમ શેકાઈને રેડી છે અને હવે હું પ્લેટમાં કાઢી લઉં છું. તમે પણ આજે જ ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પરોઠા.